नमस्कार, स्वागत है आपनो सीधो संवाद। आप जोई रहा छो जिज्ञासा साथे। सतत कोरोना नो काळो कहर जोवा मळी रह्यो छे। आ महामारी ने नाथवा माटे हजु सुधी कोई उपाय नथी मळ्यो, त्यारे महानगरोनी हालत दिवसे ने दिवसे बदतर थई रही छे, खराब थई रही छे। महानगरोनी स्थिति अत्यारे कई रीतनी जोवाई रही छे ते अंगे आजे चर्चा करीशुं सीधो संवादमां। तमाम राज्यों की परिस्थिति अत्यारे खराब छे, पण गुजरातना जे महानगरो जे मोटा सिटीज छे तेनी हालत सतत बगड़ी रही छे। अने अमदावादनी स्थिति पण खूब गंभीर थई रही छे। दिवसे ने दिवसे अमदावादमां केस वधी रह्या छे, जे चिंताजनक छे। सूरतना हाल पण खूब बेहाल थई गया छे। सूरतमां पण सतत आंकड़ो वधी रह्यो छे। अमदावाद, सूरत, वडोदरा आ जे महानगरो छे तेमां केटलाक एरिया एवा छे के जेने कर्फ्यू लादी देवामां आव्यो छे के संपूर्णपणे लॉकडाउन करी देवामां आव्या छे। छेल्ला घणा दिवसोथी आप तमाम घरनी अंदर कैद थई गया छो। आ महामारीने आखरे कई रीते नाथवी तेने लईने सतत लोको विचार करी रह्या छे। लॉकडाउनमां तमाम जे महानगरो छे तेना हाल पण खूब बेहाल थई रह्या छे। पाटनगर, गांधीनगर पण कोरोना सामे घूंटणीए पड़ी गयुं छे। आखरे आ कोरोना जेवी महामारीने कई रीते मात आपवी तेज सतत सवाल राज्यना तमाम व्यक्तिओनी अंदर आवी रह्यो छे के आखरे कोरोनानी सामे लड़त कई रीते आपवी। घरमां रहीने लोको सुरक्षित रही रह्या छे, पण आ समस्या केटली लांबी चालशे, महानगरोने तेनी केटली मोटी किंमत चूकवी पड़शे, आ तमाम बाबतो अंगे चर्चा करीशुं आजे। तो आंगे चर्चा करवा माटे मारी साथे स्टूडियो मां उपस्थित स्मिताबेन पंड्या, सामाजिक कार्यकर, अने डॉक्टर अशोक मेहता अमारी साथे वडोदरा थी जोड़ाई गया छे। आप बन्नेनुं स्वागत। स्मिताबेन, जेम मैं पहला चर्चा करी के महानगरोनी स्थिति खूब गंभीर थई रही छे अने महानगरो अत्यारे मुश्केलीमां देखाई रह्या छे। ए सिटी जे खूब धमधमता था अने आजे ए सिटीने फरी बैठा करवा माटे पण एक मोटो पड़कार आवीने ऊभो रहेशे एवुं नथी लागतुं? बिल्कुल चोक्कस एवं लगे, केम के चार चार महानगरो जे छे मां वस्ती वधारे छे अने गीच एरिया पण छे के जे लोको गीचता में रहता होय छे। गीचता में रहेवू एटले एकबीजाने संसर्ग में वधारे आवो अने वधारे कोरोना लोकोने थाय, एनु संक्रमण वधारे थाय एवं होय शके छे अने चोक्कस एवं ज बनी शके। एटले जोई शकीए छे के जे विस्तारो एकदम भीड़वाड़ावाळा छे, गीच वस्तीवाळा छे, झूंपड़पट्टीवाळा एरियाओमां अत्यारे वधारे संक्रमित रोगो जोवा मळे छे। एटले कही शकाय के जे चार आपणा महानगरो छे, अमदावाद, वडोदरा, राजकोट अने सूरत, ए जे एरियामां मोटे भागे मजूरी करता लोको वधारे छे, एटले झડપથી એ સંક્રમિત થઈ શકે છે। આપણે જોઈએ કે જે વિસ્તારોમાં આ લોકો રહેતા હોય છે ત્યાં એ લોકોની જરૂરિયાતની ચીજ વસ્તુઓ લેવા માટે એમને બહાર નીકળવું પડે છે અને બહાર નીકળે એટલે બહારથી પણ એ પોતે સંક્રમિત થઈને આવે અથવા તો એની અસરમાં આવતા હોય છે, એટલે એમણે પણ વિસ્તારમાં પોતે ક્વોરન્ટાઇન થાય, પોતાની જાતે વ્યવસ્થા કરે કે પોતે સેફ રીતે કેવી રીતના એમને બહાર જવું, બહાર જઈને પણ આવીને કેવી રીતના નિયમોનું એમને પાલન કરી અને કેવી રીતના સુરક્ષિત થઈને ઘરમાં પ્રવેશ કરવો, એ બધું જ ગાઈડલાઈન અત્યાર સુધી સરકાર દ્વારા, વિવિધ સંસ્થાઓ દ્વારા અને મીડિયા દ્વારા પણ આપવામાં આવતી હોય છે, એને ફોલો કરવો જોઈએ અને આ જે સંક્રમિત રોગ છે એને સમજવો પડશે બધાએ। એમ નથી કે ખાલી આવી ગયો અને જતો રહ્યો, એની આખી જે ચેન છે એને જોવી પડશે, એને સમજવી પડશે કે કેવી રીતના આને આપણે નાથી શકાય છે, કેવી રીતના આપણે એનાથી દૂર રહી શકાય છે। એટલે જે તે વિસ્તારોમાં પોતે જાય છે ત્યાં સેફ થઈને જાય, જોબ માટે પણ અથવા તો કોઈ કામ માટે જે બહાર જતા હોય છે, અત્યારે બિલકુલ જવાનું જ નથી, લોકડાઉન છે અને અમુક વિસ્તારોમાં તો કર્ફ્યુ જ છે, તેમ છતાં પણ એવું જરૂરી હોય તો જ બહાર નીકળવું જોઈએ અને પોતાના વિસ્તારને, પોતાના ઘરને પણ એને સેફ રાખવું જોઈએ। બિલકુલ, આપણે ડૉક્ટર અશોક પાસે જઈશું અને સર, અહીંયા પ્રશ્ન એ થઈ રહ્યો છે કે જે મોટા સિટીઝ છે એમાં સતત આંકડો વધી રહ્યો છે, હવે તો જાણે આંકડા જમ્પ થઈ રહ્યા છે, 100-200 સતત આંકડા વધી રહ્યા છે દિવસે ને દિવસે, જે આપણને આરોગ્ય વિભાગ તરફથી જાણકારી મળતી આવે છે, મોટા સિટીઝની જ હાલત વધારે ગંભીર થઈ રહી છે એવું દેખાઈ રહ્યું છે?
ચોક્કસપણે મોટા શહેરોમાં થોડા આંકડા વધારે આવવાના, કારણ કે અત્યારે જે ટેસ્ટિંગ થઈ રહ્યું છે એ યુઝ્યુઅલી અર્બન એરિયામાં જ થઈ રહ્યું છે, મોટા શહેરોમાં જ થઈ રહ્યું છે. રૂરલ એરિયામાં, ગ્રામ્ય વિસ્તારમાં હજી ટેસ્ટિંગ એટલું થઈ જ નથી રહ્યું. એટલે જ્યારે ટેસ્ટિંગ જ ન થતું હોય તો આંકડાઓ બહાર નથી આવવાના. બેઝિકલી આપણે વિચારીએ તો ઓવરઓલ જ તંત્ર કે સરકાર પ્રમાણમાં ખૂબ મોડી આ અંગે ચિંતિત થઈ. 15 માર્ચ સુધી તો કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર કે કોઈ બી લોકલ તંત્રએ આની કોઈ ગંભીર નોંધ જ નહોતી લીધી. 13 માર્ચે તો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, આરોગ્ય મંત્રાલય તરફથી ઓફિશિયલી પ્રેસ ટ્રસ્ટમાં પ્રેસ બ્રીફિંગ આપવામાં આવ્યું કે હિન્દુસ્તાનમાં, ભારતમાં આ અંગે કોઈ તકલીફ નથી. હવે 20 માર્ચે જનતા કર્ફ્યુ લાદ્યો અને જનતા કર્ફ્યુની સફળતા જોઈને પછી 22 માર્ચે બધા પગલાં, 24 માર્ચથી લોકડાઉન, એબ્રપ્ટ સડન લોકડાઉન કરી દીધું 3 વીક માટેનું, કોઈ પણ પૂર્વ તૈયારી વગર. પહેલેથી જ જ્યારે આ અંગે થોડું WHOમાંથી, બાકી વિશ્વના બાકી અન્ય દેશોમાંથી જ્યારે આ અંગે કેસો બહાર આવતા હતા, ત્યારે જો આરોગ્ય મંત્રાલયે કે સરકારી તંત્રએ એટલીસ્ટ સામાન્ય જે કહી શકાય કે માસ્ક, સેનિટાઈઝર, PPE કીટ, દવાઓ, એ બધાનું ઉત્પાદન એમને શરૂ કરી દીધું હોત, અને લોકડાઉન જાહેર કરતા પહેલા 2-3 દિવસ ગ્રેજ્યુઅલી લોકડાઉન કંઈક કર્યું હોત, અને જે કંઈ લોકોને હાડમારી ના થાય, સપ્લાય ચેઇન ડિસ્ટર્બ ના થાય, તો આ બધું ના થાત. અને તજજ્ઞોએ અથવા તો અમે મેડિકલ ડોક્ટરોએ ઘણા વખતથી કહેતા હતા કે ભાઈ ટેસ્ટિંગ કીટ હોવી જરૂરી છે, ટેસ્ટિંગ વધારો, મેક્સિમમ ટેસ્ટ કરવામાં આવશે તો જ સાચો આંકડો બહાર આવશે, અને સાચો આંકડો બહાર આવશે તો જ સાચી પોલિસી નિર્માણ કરી શકીશું. બિલકુલ, WHO દ્વારા જે સૂચનો આપવામાં આવ્યા હતા એના અનુસંધાને અહીંયા કોઈ સરકાર તરફથી કોઈ પગલાં એ વખતે ના લેવામાં આવે, ગંભીરતા એ વખતે ના દેખાઈ, જ્યારે વિશ્વમાં હાહાકાર મચતો હતો કોરોનાનો, ત્યારે અહીંયા ઇન્ડિયામાં, આપણા ભારત દેશમાં સૂચના આપવામાં આવી હતી WHO દ્વારા કે તમે આ રીતના એનું ક્વોરન્ટાઇન કરો અને એના માટેના પગલાં ભરો, જે ઘણા 1 અઠવાડિયું લેટ લેવામાં આવે છે. 1 તારીખે લેવાના હતા, એ 14 તારીખે લેવામાં, 22 તારીખે લેવામાં આવ્યા. એટલે એવું કહી શકાય કે ક્વોરન્ટાઇન અને જેને હોમ ક્વોરન્ટાઇન કરવાના હતા એ લોકો સહેજ વહેલો, 1 વીક એમણે જો વહેલું કર્યું હોત તો વધારે સારું રહેત. અને બીજું કે એને સૂચન હતું WHOનું કે આ રોગ આવો છે, આ પ્રકારનો છે, અને ગંભીરતા દાખવવી જરૂરી હતી. લોકોમાં પણ એને અવેરનેસ પહેલેથી જ આપવાની જરૂર હતી, કેમ કે કોરોના એ સંક્રમિત રોગ છે એ ઘણા લોકોને એ વખતે ખબર પણ નહોતી. આપણે જોઈ શકીએ છીએ કે જ્યારે લોકોની કામગીરી, નર્સની અને પોલીસની બધાની કામગીરી, ડૉક્ટરોની કામગીરી બિરદાવવાની હતી, ત્યારે બધાએ શું કર્યું હતું કે તાળી તો વગાડી, થાળી તો વગાડી, પણ સાથે સાથે રેલી પણ કરી. એનું કારણ શું હતું કે એ લોકોને આની ગંભીરતા જ ખબર નહોતી કે આ શું વસ્તુ છે, આનાથી કેવી રીતના આપણે બચી શકાય છે એ એમને ખ્યાલ નહોતો. એમને પ્રોપર એમને માહિતી આપવાની જરૂર હતી સરકારે, હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા, અને સરકારે પણ આની કોઈક નોંધ લઈ અને વધારે પ્રમાણમાં લોકોને જાગૃત કરવામાં સરકાર નિષ્ફળ રહી છે. બિલકુલ, આપણી સાથે નિર્મલભાઈ નથવાણી જોડાઈ ગયા છે, રાજકોટથી વિશ્લેષક. નિર્મલભાઈ, સ્વાગત છે આપનું. પણ નિર્મલભાઈ, અહીંયા પ્રશ્ન જે રીતે ચાલી રહ્યો છે, તેઓ કહી રહ્યા છે કે 2 ગેસ્ટ મારી સાથે છે, સ્મિતાબેન અને અશોકભાઈ, તેઓ કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક લોકડાઉન મોડું થયું, પણ મને લાગે છે ત્યાં સુધી સરકારે હોળી સુધા મનાવવા માટે મનાઈ ફરમાવી દીધી હતી. શું આપ સહમત છો આ વાત સાથે કે લોકડાઉન મોડું થયું અને એને કારણે હવે આ મહાનગરો પણ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે? નોવેલ COVID-19 તરીકે આ વાયરસ ઓળખવામાં આવે છે. નોવેલ શબ્દ એ નોવેલ્ટીનું ટૂંકું સ્વરૂપ છે. એ વૈવિધ્યતા કે નવીનીયતા ધરાવતો એક વાયરસ છે અને કોરોના વાયરસ તરીકે એને ઓળખવામાં આવે છે. December 2019માં ચાઇનામાં આ વાયરસે ધૂમ મચાવી હતી અને સમગ્ર ચાઇનાએ સમગ્ર વિશ્વનું ધ્યાન આ વાયરસ પ્રત્યે દોર્યું હતું. પરંતુ શરૂઆતના તબક્કે વિશ્વના દેશો પણ ચાઇનામાં ઉદ્ભવેલ આ વાયરસ પ્રત્યે ગંભીરતા દાખવતા નહોતા, ત્યાં સુધી કે ચીનનો કોઈ નાગરિક ઇટાલીમાં જાય અને એમ કહે કે એમાંય કોરોના, તો ત્યાંના લોકો એના પ્રત્યે કરુણા ભાવ દાખવતા અને એને ગળે મીડાવતા હતા, અને એમાંથી જ ઇટાલીમાં કહી શકાય કે કોરોના વાયરસનો ફેલાવો થયો. ધીમે ધીમે
ચીનના નાગરિકોનું આવાગમન વિશ્વમાં ચાલુ રહ્યું અને કોરોના વાયરસ કે જે સ્પર્શ માત્રથી અને હવે તો હવાના કણ મારફતે પણ એ ફેલાઈ શકે છે એ સમગ્ર વિશ્વમાં ફેલાઈ ગયો। આ એટલો તો ભયાનક વાયરસ છે કે અમેરિકા જેવી વૈશ્વિક મહાસત્તા પણ આ વાયરસને કાબૂમાં રાખી શકી નથી। આપે સરસ સવાલ પૂછ્યો કે શું ભારતમાં લોકડાઉન મોડું જાહેર થયું। હકીકતે ભારતમાં કોરોના વાયરસની એન્ટ્રી જ થોડી મોડી થઈ એમ આપણે કહી શકીએ। માર્ચની શરૂઆતના હિસ્સામાં આ અંગે ભારતીય લોકોમાં જાગૃતિ દેખાવાની શરૂ થયેલી, પણ ભારત પહેલાં જે વિશ્વના અગ્રણી દેશોમાં જે સાધન સંપન્ન દેશોમાં કોરોના વાયરસ દેખા દીધી પણ ત્યાં સેજ માત્ર ગંભીરતા દાખવવામાં ન આવી। લોકો મુક્ત રીતે આવાગમન કરી શકતા હતા, જાહેર સ્થળોએ લોકો એકત્રિત થઈ શકતા હતા, એકબીજાને મળી શકતા હતા અને ક્યાંય લોકડાઉનની વાત નહોતી। ભારતને આ બાબતે તો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને પણ શાબાશી અને ધન્યવાદ આપ્યા છે કે જો ભારતમાં સમયસર લોકડાઉન જાહેર કરવામાં ન આવ્યું હોત તો કોરોના સંક્રમિત 8 લાખ લોકો ભારતમાં હોત। ભારત સાવચેતી ભરેલું પગલું અપનાવ્યું, કેમ કે ભારત પહેલેથી જ એ બાબતે સજાગ હતું કે પૂરતી આરોગ્ય સુવિધા દેશમાં ઉપલબ્ધ નથી અને આ માટે સોશિયલ ડિસ્ટન્સિંગ એ એકમાત્ર ઉપચાર ભારત પાસે હતો અને ભારતે એ ઉપચાર લાગુ પાડ્યો। લોકડાઉનના માધ્યમથી વ્યક્તિગત રીતે નમ્રપણે હું એવું માનું છું કે પ્રમાણમાં ઠીક ઠીક સમયસર કહી શકાય એવું લોકડાઉનનું પગલું ભારત સરકારે લીધું છે। બિલકુલ, અત્યારે મહાનગરો અશોકભાઈ મુશ્કેલીમાં દેખાઈ રહ્યા છે, કારણ કે આપણા ગુજરાતના જે મોટા સિટીઝ છે એવું કહી શકાય કે બહારથી પરદેશથી આવતા લોકો જે હતા અને તેમને કારણે સૌથી વધારે આ મહાનગરો જે એમને કારણે મુશ્કેલીમાં મુકાઈ ગયા। ચોક્કસપણે કે જ્યારે ઇન્ટરનેશનલ ટ્રાવેલ અમદાવાદ જેવા એરપોર્ટથી કે મુંબઈથી સુરત, વડોદરા, રાજકોટ હોય તો ત્યાં ઇન્ટરનેશનલ જે યાત્રિકો હતા એના થકી ફેલાણો, અને જેમ પહેલાં આપણે વાત કરી કે મહાનગરોમાં જ અત્યારે ટેસ્ટિંગ થાય છે એટલે અત્યારે મહાનગરોના જ આંકડા આવે છે। કોઈ નાના ડિસ્ટ્રિક્ટમાં, અમરેલીમાં, મોરબી, જૂનામાં આંકડા ટેસ્ટિંગ થતું જ નથી। અત્યારે બી ગુજરાત ટેસ્ટિંગમાં ઘણું જ પાછળ છે, એટલે આપણને ભય એ છે કે જો ટેસ્ટિંગ ખરેખર વધારે થશે તો આ આંકડાઓ ક્યાં વધશે, ક્યાં પહોંચશે। નિર્મલજી શું કહેવા માંગો છો આપ, કે જે રીતે ડોક્ટર અશોક કહી રહ્યા છે તેવું કહી રહ્યા છે કે ટેસ્ટિંગ ખૂબ ઓછા પ્રમાણમાં થઈ રહ્યું છે અને એટલા માટે જ મહાનગરોમાં જ્યાં ટેસ્ટિંગ થાય છે ત્યાં વધારે આંકડા સામે આવી રહ્યા છે, જો ગામડામાં કે જે નાના જિલ્લાઓ છે ત્યાં ટેસ્ટિંગની જો સુવિધા ઊભી થાય તો કદાચ ત્યાંથી પણ આંકડા ચોંકાવનારા સામે આવી શકે છે। હકીકતે તો કોરોના વાયરસ ટેસ્ટિંગની મુખ્ય શરત એ છે કે જે વિસ્તાર રેડ ઝોનમાં આવતો હોય એ વિસ્તારમાં મહત્તમ સેમ્પલ લેવામાં આવે। આજે સમગ્ર દેશમાં ભીલવાડાનું જે આખું સેમ્પલ છે એ બહુ પ્રસિદ્ધ બન્યું છે અને એને ભીલવાડા મોડેલ તરીકે ઓળખવામાં આવે છે। સમસ્ત દેશમાં ભીલવાડા એ એવો જિલ્લો હતો જે રાજસ્થાનમાં આવેલ છે કે ત્યાં કોરોનાના સૌથી વધુ કિસ્સાઓ ધ્યાનમાં આવ્યા હતા અને આથી જ ત્યાં સૌથી વધુ રેન્ડમ સેમ્પલિંગ કરવામાં આવ્યું, ત્યાં સુધી કે એ વિસ્તારની, એ જિલ્લાની 92% જેટલી પ્રજાનું રેન્ડમ સેમ્પલિંગ કરવામાં આવ્યું અને આજે ભીલવાડા જિલ્લામાં કોરોનાને મહદઅંશે નિયંત્રિત કરી શકાયો છે। એના ઉપરથી બોટપાટ લઈ અને દેશમાં એક એવી માર્ગદર્શિકા બનાવવામાં આવી કે રેડ ઝોનમાં આવતા વિસ્તારોમાં મહત્તમ સેમ્પલ લેવામાં આવે, કેમ કે જે વિસ્તાર ગ્રીન ઝોનમાં છે 28 દિવસ સુધી જ્યાં કોઈ કેસ નથી નોંધાયો, જે વિસ્તાર ઓરેન્જ ઝોનમાં છે કે જ્યાં 14 દિવસ સુધી હજુ કોરોનાનો કોઈ કેસ નોંધાયો નથી, ત્યાં સેમ્પલિંગ વ્યર્થ જવાનું છે, કેમ કે આવડા મોટા દેશમાં જ્યાં 135 કરોડની વસ્તી છે એમાં એક એક વ્યક્તિનું રેન્ડમ સેમ્પલિંગ શક્ય થાય। નિર્મલજી તમારી આ વાત પર અશોકભાઈ કંઈક કહેવા માંગે છે, ડોક્ટર અશોક શું કહેવા માંગો છો? સેમ્પલિંગને પ્રાધાન્ય આપવું। નિર્મલભાઈની વાત સાથે થોડુંક એ જરૂરી છે
કે સેમ્પલિંગ થશે, ટેસ્ટિંગ થશે તો જ ઝોનને સાચી રીતે રેડ ઝોન, ઓરેન્જ ઝોન કે ગ્રીન ઝોનમાં વર્ગીકૃત કરી શકાશે. જો કોઈ ઝોનમાં સેમ્પલિંગ થયેલું જ નહીં હોય તો અહીંયાથી સાચા આંકડા નહીં આવે અને એ કદાચ ઓરેન્જ ઝોનને લાયક હશે તો બી ગ્રીન ઝોન તરીકે જ વર્ગીકૃત રહેશે. એટલે બેઝિકલી ડોક્ટરો, મેડિકલ સાયન્સ પહેલેથી એમ કહે છે કે આવી કોઈ બી કોન્ટેજિયસ ડિઝીઝ હોય તો એમાં ત્રણ ફેક્ટર કામ કરે છે કે એક તો ટ્રેસ, ટેસ્ટ અને ટ્રીટ. ટ્રેસિંગ કરો, પહેલાં સર્વે વ્યવસ્થિત કરો, એમાં કોઈ બી લક્ષણો સાથેના પેશન્ટ કે લક્ષણો વગરના પેશન્ટ બી આવે તો એનું ટેસ્ટિંગ કરો. ટેસ્ટિંગ કર્યા પછી જે કોઈ પોઝિટિવ કેસ આવે અથવા તો જે અફેક્ટેડ કેસ છે તો એનું ટ્રીટ કરો. એટલે ટ્રેસ, ટેસ્ટ અને ટેસ્ટિંગ, ટ્રેસ, ટેસ્ટિંગ અને ટ્રીટ એ બહુ અગત્યની વાત છે. અને સ્મિતાજી, આપ શું કહેવા માંગો છો? અને લોકડાઉનની જ્યાં સુધી વાત છે, જી બિલકુલ અશોકભાઈ, ડોક્ટર સાહેબની વાત ચોક્કસ સાચી છે. જ્યારે વિદેશથી યાત્રીઓને અહીંયા ઇન્ડિયામાં, ભારતમાં લાવવામાં આવ્યા એ વખતે સંક્રમિત આખા દેશમાં, આખા દુનિયામાં હતું, તો એ વખતે જે યાત્રીઓને અહીંયા લાવવામાં આવે એ વખતે એ લોકોને ટ્રેસ કરવા જોઈતા હતા, એ લોકોને ટેસ્ટિંગ કરી અને પછી જ એમને પોતાના ઘરે, એમના ઘરે મોકલવાની જરૂર હતી, જે આપણે ચૂક્યા છીએ, જે થયું નથી. શરૂઆતના જે બધા આવ્યા એ લોકોને ડાયરેક્ટ સીધા એમના ઘરે મોકલી દીધા, પછી ખ્યાલ આવ્યો કે આ વિદેશથી આવ્યા હતા અને એમને હવે આ સંક્રમિત છે. તો પહેલેથી જ એક આ એક પાળ બાંધી દીધી હોત તો અત્યાર સુધી આ જે એટલો રોગ ફેલાયો છે, સંક્રમિત થયો છે, એ ના થાત. એટલે તમે કહેવા માંગો છો કે જે લોકો આવ્યા વિદેશથી તેમનું પહેલા પ્રોપર સ્ક્રીનિંગ નથી કરવામાં આવ્યું, તેમના ટેસ્ટ નથી થયા. નિર્મલજી, આપ આ વાત સાથે કેટલા સહમત? મારા માનવા મુજબ, હમણાં જ આપણે વાત થઈ કે ભારતમાં કોરોના અંગેની જાગૃતિ થોડી મોડી શરૂ થઈ એવી મારા બે સહયોગીએ કીધું. સેમ્પલિંગની વાત છે ત્યાં સુધી સ્વાભાવિક છે કે સમગ્ર વિશ્વમાં કોરોનાને આટલો ગંભીરતાથી લેવામાં આવી રહ્યો નહોતો, કદાચ ભારતનો પણ એમાં પ્રાથમિક તબક્કે સમાવેશ થતો હતો. પણ ત્યારબાદ ભારતમાં કોરોના અંગે જે જાગૃતિ ફેલાઈ, ભારતમાં જાગૃતિ ફેલાવવાનું મુખ્ય કારણ કે વિશ્વના અન્ય દેશોમાં કોરોનાની ગંભીરતા વહેલી બહાર આવી ગઈ હતી અને એને કારણે ભારતને આ તક મળી હતી. ચીન જેવું રાષ્ટ્ર, પાડોશી રાષ્ટ્ર છે, એમ છતાં પણ ભારતમાં કોરોનાની એન્ટ્રી મોડી થઈ એ તો આપણે સ્વીકારવું જ પડે. એટલે કદાચ વિશ્વમાં પહેલો કિસ્સો બહાર આવ્યો ત્યારથી આપણે આ સંક્રમિત કિસ્સાને શોધવામાં નિષ્ફળ રહ્યા હશું, પણ પ્રમાણમાં ઠીક ઠીક વહેલા આપણે એરપોર્ટ ઉપર આ અંગેનું સેમ્પલિંગ શરૂ કરી દીધેલું હતું. અને જે ગન આવે છે, ટેમ્પરેચર ગન, એ પણ આપણે વહેલી ઉપયોગમાં લેવાની શરૂઆત કરી દીધી હતી. ડૉક્ટર અશોકજીને મારે એ કહેવાનું છે કે એમને એમ રસ્તે જતા વ્યક્તિના ક્યારેય સેમ્પલ લેવામાં આવતા હોતા નથી, એ આ દેશમાં શક્ય પણ ન બને અને પરવડી પણ ન શકે. આર્થિક બાબત તો અત્યારે આપણે ગૌણ જ માનીએ છીએ, પણ એટલી સેમ્પલિંગ કીટ આપણી પાસે ઉપલબ્ધ જ ન હોય. આથી કોઈ પર્ટિક્યુલર ઝોન કે જેમાં વધુ માત્રામાં કેસની શક્યતાઓ દેખાતી હોય, રોગચાળાની શક્યતાઓ દેખાતી હોય, ત્યાં સેમ્પલિંગ પર વિશેષ પ્રાધાન્ય આપવામાં આવે છે. એમને એમ ગમે તે વિસ્તારમાં સેમ્પલિંગ કરવાથી કોઈ પરિણામ મળી શકતું નથી. જેમ કે ગ્રામીણ વિસ્તારોમાં આપણે જઈએ અને એમને એમ સેમ્પલિંગ કરીએ તો એ સમય, શક્તિ અને નાણાંની કદાચ બરબાદી હોઈ શકે. હા, ડોક્ટર અશોક, શું કહેવા માંગો છો? નિર્મલજી કહે છે કે એટલું પોસિબલ નથી, તો ડેફિનેટલી જે આપણે સેમ્પલિંગ કરવું જોઈએ. આપણી પોપ્યુલેશનને ધ્યાનમાં રાખીને કદાચ એ બરાબર છે, પણ છતાં પણ રેન્ડમ સેમ્પલિંગ જરૂરી હોય છે અને રેન્ડમ સેમ્પલિંગ ઉપરથી જ એક ટ્રેક આવે. જેમ આપણે રુઝાન કહીએ અથવા એક ઓપિનિયન પોલ કહીએ અથવા એક્ઝિટ પોલ કહીએ, એના ઉપરથી એક થોડો રુઝાન ખબર પડે, એ રીતે સેમ્પલિંગ જરૂરી છે. બીજી પાયાની વસ્તુ એ કે 24 માર્ચ સુધી ગુજરાતમાં ટેસ્ટિંગ શરૂ જ નહોતું થયું. જ્યારે સ્ટેટમાં લોકડાઉન 22 માર્ચથી ચાલુ કરી દીધું હતું, 24 માર્ચ સુધી સેમ્પલિંગ, ટેસ્ટિંગ નહોતું થતું. એટલે ટેસ્ટિંગને થોડુંક ઓવરસાઇટ ગયું જ છે ટેસ્ટિંગ. બીજું, ટેસ્ટિંગની ક્વોલિટી માટે અગત્યતા છે, કારણ કે આ જે ટેસ્ટ કરવાનો હોય એ ઓરોફેરિંગ્સ અને નેઝોફેરિંગ્સ, ગળામાંથી સ્વોબ લેવાના હોય, એના માટે જે કોઈ ડોક્ટર અથવા ટેકનિશિયન જે કરતા હોય તો એ થોડા ટ્રેન હોવા જોઈએ. એટલે ઘણા બધા ટેસ્ટમાં એવું થયું કે એ ટેસ્ટ કંઈ પણ રિજેક્ટ બી ના કરી શકાય, આઈ મીન નેગેટિવ બી ના કહી શકાય, પોઝિટિવ બી ના કહી શકાય, એમને સામાન્ય ડિસ્કાર્ડ કરવામાં આવ્યા.
કારણ કે એ સ્વાબ પ્રોપર રીતે લેવાના જ નહીં. અને ટેસ્ટિંગ હવે આની સાથે સાથે એ છે કે હવે ટેસ્ટિંગ વધારવાની જે વાત છે અને બંને ટેસ્ટિંગ પીસીઆર ટેસ્ટ અને બ્લડ ટેસ્ટ તો એનાથી થોડોક સાચો આઈડિયા આવશે. ડોક્ટર તરીકે હું એમ ચોક્કસ માનું છું કે આ જેટલું પેનિક ઊભું કર્યું છે અથવા થયું છે લોકોમાં તંત્ર દ્વારા એ એટલા પેનિકની જરૂર નથી. એટલે આના અંગે આ કોઈ એવો રોગ નથી કે જેમાં મોર્ટાલિટી રેટ ડેથ રેટ બહુ વધારે છે. બીજું આની કોઈ ડિસેબિલિટી નથી રહેતી અને કોઈ બી વાયરસ ડિઝીઝ હશે તો એ થોડો સેલ્ફ લિમિટિંગ રહેવાનો જ, હર્ડ ઇમ્યુનિટી કામ કરવાની, એ બધું આપણે ફેવરમાં છે ઇન્ડિયામાં. માત્ર એટલું જ છે કે જે નિર્મલભાઈએ કહ્યું કે આપણે તંત્ર વહેલું જાગ્યું છે, આમાં કોઈ રાજકીય વાત નથી, પોલિટિકલ નથી, પણ 15 માર્ચ સુધી કોઈ જ પગલાં નહોતા. મેં પહેલાંય કહ્યું એમ 13 માર્ચે ઓફિશિયલી હેલ્થ મિનિસ્ટ્રીએ એવું કહ્યું કે આમાં કોઈ જ ચિંતાનો વિષય નથી. આપણે બરોડામાં બી 21 માર્ચે પ્રાઇમ મિનિસ્ટરની નવલખીમાં 50,000ની મેદનીની મિટિંગ હતી, એ બી 15 માર્ચે કેન્સલ થઈ. અને 23-24 માર્ચે તો મધ્યપ્રદેશ ગવર્મેન્ટ શિવરાજસિંહ ચૌહાણનું સ્વેરિંગ ઇન થયું અને લગભગ 50,000 લોકો 2 દિવસ સુધી રહ્યા અને સિંધિયા જ્યારે આવ્યા ત્યારે એના સ્વાગતની રેલીઓ બી ઘણી થઈ. એટલે 23-24 સુધી તો આ અંગે એવું કોઈ પહેલું નહોતું અને આ કોઈ છૂટાછવાયા કેસ નથી. આ મોટા પાયે રેલીઓ થઈ એટલે તંત્ર ત્યારે ચોક્કસપણે પહેલું થયું. અને પછી એક પોઈન્ટ અહીંયા મને એવું લાગી રહ્યું છે, આપણે જે પ્રમાણે ચર્ચા કરી રહ્યા છીએ, તમે કહ્યું કે લોકડાઉન મોડું થયું અથવા તો કાર્યવાહી મોડી થઈ, તો પછી અત્યારે તો સરકાર કહી રહી છે કે પેનિક માવાની જરૂર નથી, કાર્યવાહી મોડી થઈ રહી છે, તો પછી પેનિકમાં એ સમયે શું આવવાની જરૂર હતી? તમે જે રીતે કહી રહ્યા છો હું સ્પષ્ટ સમજી નથી રહી કે પેનિકમાં ત્યારે વધારે આવવાની જરૂર હતી કે અત્યારે વધારે. પેનિક નહીં, જાગૃતિ પહેલા લાવવાની જરૂર હતી. કોઈ બી સ્ટેજ હોય એના 3 સ્ટેજ હોય, અવેરનેસ એટલે જાગૃતિ, બીજું વિજિલન્સ અને ત્રીજું રિડ્રેસલ. એટલે જાગૃતિ આવી રહી હોત અને આ લોકડાઉન આટલું સડન એબ્રપ્ટ ન લગાવવું પડ્યું હોત તો લોકોમાં પેનિક ના આવત. અત્યારે બી જે લોકડાઉન છે એ માત્ર એક ઉપાય નથી. અને લોકડાઉન જે એબ્રપ્ટ અચાનક થયું, લાંબા ગાળા માટે થયું, બધી સપ્લાય સિસ્ટમ ડિસરપ્ટ થઈ ગઈ, ટ્રાન્સપોર્ટેશન બંધ થઈ ગયું, તો એને લીધે આપણા દેશમાં ઘણા જ લોકોને અતિશય મુશ્કેલી પડે. એક ડોક્ટર તરીકે હું એમ કહું કે જ્યારે કોવિડ માટે જેનો મોર્ટાલિટી રેટ ફેટાલિટી રેટ 1 કરતા ઓછો છે ત્યારે સમગ્ર ફોકસ એના ઉપર છે, જ્યારે બીજી બીમારીઓ અત્યારે ચાલુ જ છે. એટલે અને 4 વીક થયા આ અંગે. એટલે સારવાર એક જ વસ્તુ એક મિનિટ, સારવાર દર્દ કરતા ખરાબ ના હોવી જોઈએ. ડિસેબિલિટી અથવા મોર્બિડિટી મોર્ટાલિટી ડેથ કરતા ખરાબ ના હોવી જોઈએ અને જિંદગી લાઇવલીહુડ વગર યોગ્ય નથી. બિલકુલ સ્મિતાજી, જે રીતે સર કહી રહ્યા છે કે પેનિક થવાની જરૂર નથી અને અત્યારે લોકડાઉન મોડું થયું, તમે પણ પહેલા કહ્યું કે લોકડાઉન મોડું કરવામાં આવ્યું, તો આખરે એનો ઉપાય શું હોઈ શકે? કારણ કે જે રીતે આપણે ચર્ચા કરી રહ્યા છીએ, પહેલા શરૂઆતમાં લોકડાઉન કરવામાં આવ્યું ત્યારે પણ ઘણા બધા લોકો એવું જ કહેતા હતા કે લોકડાઉન વહેલું કરવાનું હતું અથવા તો લોકડાઉન કર્યું તો આખા દેશને આ રીતે લોકડાઉન ન કરી શકાય. લોકડાઉન આ એક જ અત્યારે હાલ તો ઉપાય લાગી રહ્યો છે. કર્ફ્યુ અત્યારે હાલ જે 4 શહેરોમાં છે એ એટલા માટે જ કરવામાં આવ્યું છે કે લોકો એકબીજાના સંપર્કમાં ના આવે. આ સંસર્ગમાં આવવાથી થતો રોગ હોવાથી એને અટકાવવાની જરૂર છે. તો પ્રજાએ પણ પૂરેપૂરો સાથ સહકાર આપવો જોઈએ. શરૂઆતમાં જ્યારે આ રોગ આવ્યો અહીંયા ત્યારે લોકોમાં જે માનસિકતા હતી એના કરતાં અત્યારે હાલમાં એ લોકોને વધારે ખબર પડી છે કે આ રોગમાં અત્યારે આવી રીતના કરી શકે. ઘણા લોકો બહાર નીકળી જાય છે એમની માનસિકતાને કારણે નીકળી જાય છે બહાર, કે ગંભીરતા નથી સમજતા. પણ જે અત્યારે સાથ સહકાર આપી રહી છે પ્રજાએ ઘણો સારો સહકાર આપી રહી છે. અને કર્ફ્યુ કરવામાં આવ્યું છે તો એનું કારણ એટલું જ છે કે આ સંક્રમિત વધારે ના થાય, લોકો પોતાના ઘરમાં રહે, સુરક્ષિત રહે. જરૂરિયાતની ચીજવસ્તુઓ લેવા માટેનો જે એમને ટાઈમ આપવામાં આવે છે ટાઈમ દરમિયાન પણ એ લોકો જાય તો વધારે સુરક્ષિત થઈને જાય. અને બીજું કે પેનિક જે વાત કરી છે કે એ વખતે શરૂઆતમાં લોકોને આ રોગની ગંભીર
ગંભીરતા ખબર નહોતી એટલે કઈ એમના માનસિક હતું જ નહીં, પણ જેમ જેમ એમને હોમ ક્વોરન્ટાઈન રહેવામાં આવ્યું કે જેને લોકડાઉનમાં રહેવામાં અંદર રહેવામાં આવ્યું ત્યારે એમની માનસિક મનોસ્થિતિ અને સામાજિક પરિસ્થિતિમાં પણ ઘણો બધો ફેરફાર થવા લાગ્યો છે. લોકોને અંદર અંદર ઝઘડાથી માંડીને માનસિક રીતે હેરાનગતિ પણ પોતે થઈ રહ્યા છે, પણ એમણે પોતે જાતે સમજવું પડશે આ વસ્તુ અને જેમ બને એમ આનું કાઉન્સેલિંગ પણ થવું જોઈએ. આ રોગનું કાઉન્સેલિંગ થવું જોઈએ અને માનસિક પણ કાઉન્સેલિંગ થવું જોઈએ, કેમ કે આની ટ્રીટમેન્ટ ફક્ત એટલી જ છે કે તમે ઘરે રહો, સુરક્ષિત રહો અને આ રોગને વધારે સંક્રમિત ના કરો. ડોક્ટર અશોક આપના પાસે આવીશ, પણ પહેલા નિર્મલજીને પૂછી લઉં કે આની તો કોઈ ટ્રીટમેન્ટ હતી નહીં સર, તો પછી હવે આના માટેનો ઉપાય શું હોય? સરકાર પાસે પણ કોઈ ઉપાય નથી, કારણ કે પ્રધાનમંત્રી ખુદ પહેલી જ વખત જ્યારે કીધું ત્યારે જ તેમણે કહી દીધું કે આનો કોઈ ઉપાય નથી, ઘરે રહો, સુરક્ષિત રહો. આપણે સૌ જાણીએ છીએ કે હજુ સુધી એન કોવિડ 19 ની કોઈ રસી કે દવા શોધી શકાય નથી. આ જ અનુભવ વિશ્વના અતિ સાધન સંપન્ન અને વિકસિત દેશોનો પણ છે, પણ આપણા પ્રધાનમંત્રીશ્રીને એની એકમાત્ર દવાની માહિતી હતી અને તે હતી સોશિયલ ડિસ્ટન્સિંગ નામની દવા. તેઓએ તેમના આ અંગેના પ્રથમ અભિભાષણમાં જ સોશિયલ ડિસ્ટન્સિંગનો મેસેજ આપેલો અને જાન હૈ તો જહાન હૈ નામનું સ્લોગન વહેતું મૂક્યું. તેઓએ દેશના લોકોને સચિંત કર્યા હતા, ચિંતા કરતા કર્યા હતા કે આપ સૌ આપની જાતને સુરક્ષિત રાખો અને એના માટે આપ સૌ ઘરે જ રહો. ભારતના પ્રત્યેક નાગરિકે સમજી લેવાની જરૂર છે કે જ્યારે કોઈ દવા કોઈ સુવિધા ઉપલબ્ધ નથી ત્યારે એકમાત્ર મંત્ર કોરોના સામેની લડતનો છે અને એ છે સોશિયલ ડિસ્ટન્સિંગ. પ્રવૃત્તિઓના ધમધમાટની દબાણ હેઠળ હવે લોકડાઉન મોડું થયું, બહુ વહેલું કરવાની જરૂર હતી એવો મારો મંતવ્ય નથી. લોકડાઉન જ્યાં જરૂરી હતું ત્યાં જર્મની મોડલની જેમ સ્ટેગર્ડ મેનરમાં કરવાની જરૂર હતી કે જ્યાં જ્યાં વધારે કેસો આવ્યા એટલા નાના વિસ્તારને લોકડાઉન કરવાની જરૂર હતી. બીજી વસ્તુ કે જે દવા નથી, પર્સનલ ડિસ્ટન્સિંગ જરૂરી છે, સેનિટાઇઝેશન જરૂરી છે, માસ્ક જરૂરી છે, પણ એ આ વાયરસના માટે માર ઘાતક નથી. વાયરસ જીવતો જ રહેશે, એનું આપણે માત્ર ડિફર કરી રહ્યા છીએ. એટલે પર્સનલ ડિસ્ટન્સિંગ, સેનિટાઇઝેશન, માસ્કની સાથે સાથે હર્ડ ઇમ્યુનિટી ડેવલપ થાય, લોકો પર્સનલ ડિસ્ટન્સિંગ મેન્ટેન જેટલું શક્ય હોય એટલું કરે. પણ મેં પહેલા જ કહ્યું એમ કે આખા દેશને એકદમ સડન 3 વીક માટે ટોટલ શટડાઉન કરી છે. સરકારનું આગામી હથિયાર સ્લોડાઉન જ હોઈ શકે, પણ અત્યારે મહાનગરો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે એ વાત ચોક્કસ છે, કારણ કે મહાનગરોમાં સતત આંકડો વધી રહ્યો છે જે આપણા સૌ માટે પણ ચિંતાજનક છે. આભાર આપ તમામનો, આપ મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. તો મહાનગરો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે, આ જ હતી અમારી વિશેષ રજૂઆત. અત્યારે મને આપશો રજા, નમસ્કાર.